यमुना हरे कृष्णा प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, थैंक यू वेरी मच દર્શનાજી અને કીર્તિ પ્રભુ. આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની ચર્ચામાં અત્યંત મહત્વનો દિવસ આવો વારે વારે આવતો નથી. રવિવાર પણ હોય અને એકાદશી પણ હોય. કૃષ્ણજી જ્યારે એમના ભક્તોનું સાંભળે છે કે ભાઈ આમને વધારે જપ કરવા છે, ત્યારે આવી વ્યવસ્થા કરી આપે છે. એટલે મારી બધાને વિનંતી છે કે પ્લીઝ ડુ ચેન્ટ મોર. જેને પણ રોજે 16 કરતા હોય પ્લીઝ ચેન્ટ 64. એનો અર્થ એવો નથી મારે પણ કરવાની છે, પણ યસ, આઈ વિલ ઓલ્સો પુશ. અને લેટ અસ ઓલ ટુગેધર યુટિલાઇઝ ધીસ વન્ડરફુલ ડે. કેટલો સરસ દિવસ છે, અદ્ભુત. અને આપણે બધા આ રીતે જો સાથે ભગવાનની આરાધના કરીએ તો ચોક્કસ ભગવાનને આપણને દિશા આપશે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. કેટલું સરસ. Born in darkest ignorance, spiritual master opened my eyes with torch of knowledge. I offer my respectful obeisances unto him. When Srila Rupa Goswami, who is fulfilling desire of the Lord Chaitanya, give me shelter under his lotus feet. Vandeham Shri Guru Shri Yuta Padakamalam Shri Gurum Vaishnavanscha Shri Rupam Sagrajatam Sagana Raghunathanvitam ताम सजीवम साद्वैतम सावधूतम परिजन सहितम कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सहगण रघुनाथ मितम ताम सजीवम साद्वैतम सावधूतम परिजन सहितम कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान सहगण ललितान श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. श्रीमद् भागवतम की जय. सद्गुरु देव की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे. ओम नमो भगवते वासुदेवाय. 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं
देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत् ततो जयमुदीरयेत् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भगवती भक्तिर्भवति नैष्ठिकी ભગવાને મજૂરો માટે ખાસ કૃપા કરી છે. મજૂરો એટલે કોણ? જે રોજ નોકરી કરવા જવું પડે ને એને બધાને મજૂર કહેવાય ને. અને એમના માટે રવિવારે સન્ડે એકાદશી આપી છે. રોજ આજે વરસાદ બી છે એટલે બહાર બી ના નીકળાય. ચોક્કસ આજે માળા બને છે. મારે ક્લાસીસ પણ હોય છે, એની તૈયારી હોય છે. સ્ટીલ આઈ વિલ પુશ. તમને બધાને વિનંતી છે, પ્લીઝ ડુ મોર રાઉન્ડ્સ, પ્લીઝ ડુ મોર રાઉન્ડ્સ. વી મસ્ટ ડુ, રાઈટ? ઓનલી ધીસ ઇઝ ધ ઓનલી વે. આના સિવાય કોઈ રસ્તો નથી. હે ને? પ્લીઝ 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 લેટ્સ ડુ. બહુ સરસ. આજે પ્રથમ સ્કંદ ચતુર્થ અધ્યાય અને ચતુર્થ અધ્યાયનો બીજા શ્લોકની ચર્ચા આપણે બાકી હતી. પણ બીજા શ્લોકની ચર્ચા કરતા પહેલા આપણે એકવાર એ શ્લોક જે છે એને રિપીટ કરી લઈએ. બહુ સરસ શ્લોક છે, એટલો સુંદર શ્લોક છે. કોઈને આપણે ખાસ મિત્ર હોય ને, આપણી ખાસ નજીક બેઠો હોય તો આપણે એને કેવું બહુ જ પ્રેમથી બે વાર ના બોલાવીએ, અરે સાંભળ સાંભળ, એવું છે આ. અને નારદજીના પ્રાકટ્ય એવું આનું નામ છે એનું. નારદજી જયારે આવ્યા એનું આ અધ્યાયમાં આપણને બહુ સરસ વર્ણન મળશે. દેખાય છે ફોટો? મહર્ષિ વેદવ્યાસ દેખાય છે ને? શોભા માતાજી, તમને બહુ તકલીફ લાગે છે ને? એટલે તમે ના, શરદી થઈ છે પ્રભુજી, બીજું કઈ નથી. પ્લીઝ ટેક કેર, કારણ કે અગેન કોવિડ પણ વધી રહ્યો છે. સો વીકનેસ હોય તો વી શુડ બી કેરફુલ. અને તમે રેસાઇટ નહીં કરો તો પણ ચાલશે. પ્લીઝ ટેક કેર. કઈ પ્રોબ્લેમ નથી પ્રભુજી, શરદી થઈ છે ને એટલે થોડુંક એવું લાગે. ઓકે ઓકે. સો અહીંયા દેખાય છે વ્યાસ મુનિ જે છે સાક્ષાત ભગવાનનો અવતાર, અને છતાંય એમને અશાંતિ થાય છે. એ પણ આટલો બધો પરોપકાર કર્યા પછી. પરોપકાર હાજ તો પરોપકાર કહેવાય. આનાથી મોટો પરોપકાર શું હોઈ શકે? કે વેદોને વહેંચી આપવા, પુરાણોની રચના કરવી, ઉપનિષદોની રચના કરવી, આ બધું આનાથી મોટો પરોપકાર શું કોણ કરી શકે? આ ભગવાનના અવતાર, ભગવાન સિવાય બીજું કોણ કરી શકે? નોબડી એલ્સ કેન ડુ, રાઈટ? અને એ પણ જયારે જેને કહેવાય ને કે એન્ઝાયટી અને રેસ્ટલેસનેસ જે આપણને બધાને થાય છે એવું, રાઈટ? પણ એમની ક્વોલિટી જરા હાઈ છે. આટલો પરોપકાર કર્યા પછી પણ કે હજી કંઈક રહી જાય છે. કલિયુગના મનુષ્ય માટે મેં હજી કંઈક નથી કર્યું એવું. અને ત્યારે ભગવાન જે છે ગુરુને મોકલે છે. ભગવાન થઈને ગુરુને મોકલે છે. હા, એવું છે. તો એ આ અધ્યાયનું નામ છે. વેરી વેરી સ્વીટ પાસ્ટ ટાઈમ, અને વી વિલ ઓલ લવ ટુ હિયર ધેટ. અને બહુ મજા આવશે, ખૂબ આનંદ. અને ખાસ કરીને આ અધ્યાયમાં સાંભળવા વાળાની અને બોલવા વાળાની, એની બંનેની શું ક્વોલિટીઝ હોવી જોઈએ, એનામાં શું ગુણો હોવા જોઈએ, શું એલિજિબિલિટી હોવી જોઈએ, શું એમાં ક્વોલિફિકેશન હોવા જોઈએ, રાઈટ? દરેક જગ્યાએ ક્વોલિફિકેશન ઇઝ ઇમ્પોર્ટન્ટ. આપણને બધાને ખબર છે, રાઈટ? કાંઈ પણ કરવું હોય તો કે ક્વોલિફાય છો તમે આના માટે, રાઈટ? એવું બધા કહે આપણને. તો એ જ વસ્તુ છે. સૌનક ઉવાચ સૂત સૂત મહાભાગ સૂત સૂત મહાભાગ વદનો વદતામ વર કથામ ભાગવતીમ પુણ્યામ યદાહ ભગવાન સુકઃ
સુક સુક મહાભાગ, સોરી સુત સુત મહાભાગ. બહુ સરસ. સુત ગોસ્વામીને 2 વાર બોલાયા છે, એટલે શું સુત ગોસ્વામીને સાંભળવામાં તકલીફ હશે? એટલે વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ધ મોટિવ, યુ નો. અને ઓલરેડી ગયા આપણે આગળના અધ્યાયમાં જોયું હતું કે ઓલરેડી સુત ગોસ્વામીએ કહી દીધું કે ભાઈ હું તમને યથાધીતામ યથામતિ, મેં જે સાંભળ્યું છે અને જે મારી રિયલાઇઝેશન છે એ પ્રમાણે હું તમને કહીશ. છતાંય ફરીથી સૌનક મુનિ જે છે, સૌનક મુનિ કોણ હતા? હવે અત્યાર સુધી આવ્યા તો સૌનક મુનિ તો આપણું રિયલાઇઝેશન હોય જ, બરાબર ને? કુલપતિ, બરાબર ને? એટલે અહીંયા આગળ શબ્દ પણ વાપર્યો છે. જુઓ, તમે જુઓ તો આપણે પહેલા શ્લોકમાં તમે જોયું હોય તો વૃદ્ધ કુલપતિ સૂતમ એ શબ્દ આવી ગયો આપણે. એટલે આપણે કઈ પોતે જનરેટ નથી કરતા એમની પોઝિશન. જુઓ, વૃદ્ધ કુલપતિ સૂતમ, બરાબર. બૃહ્ય સૌનકો અબ્રવીત, બરાબર. એટલે એમને સૌનક ગોસ્વામી બોલ્યા. જુઓ, બોલવામાં પણ બધા ભેગા બોલે. હવે આટલા બધા 88,000 ઋષિઓ સાથે બોલે તો ઇટ ઇઝ નોટ પોસિબલ, રાઈટ? પણ જે મુખ્ય માણસ હોય એ બોલે તો ચાલે. તો મુખ્ય માણસ જે છે શું બોલે છે? હે સુત ગોસ્વામી 2 વાર બોલ્યા છે. અને પ્રભુપાદ એના ભાવાર્થમાં કેટલું સરસ કહે છે, ભારે આનંદમાં આવી જવા છે. કેમ હવે આટલો બધો આનંદ થયો? આટલા બધા શ્લોક બોલી ગયા ત્યાં સુધી આનંદ નતો થયો? કેમ હવે આનંદ થયો? એનું કારણ શું છે? કારણ કે સુત ગોસ્વામી મહારાજે કીધું કે હું જે મારા ગુરુ મહારાજ પાસેથી જે સાંભળ્યું છે એની એ જ વાત તમને કહું છું. તમે વિચારો, ખૂબ આનંદ કેમ થયો? કે આહા, કેટલા પ્રમાણિક આપણને વક્તા મળ્યા છે. સો ઓનેસ્ટ, રાઈટ? એ એવું પોતાનું કશું જેને કહેવાય કે એમાં મીઠું મરચું ભભરાવા માંગતા નથી. એટલે સૌનક ગોસ્વામીને બહુ જ આનંદ થાય છે, અત્યંત આનંદમાં આવી ગયા. આહા, એક તો સુત ગોસ્વામી જે પ્રચલિત હતા જ કે ભાઈ એ પોતે સો એન્ડ સો, મતલબ કે જયારે પરીક્ષિત મહારાજને ભાગવતમ સંભળાવવામાં આવ્યું ત્યારે ત્યાં પોતે હાજર હતા, રાઈટ? એટલે એ રીતે બહુ પ્રખ્યાત. આમ તમે જોવા જાઓ તો કોઈ બહુ જ ક્રિટિકલ વેળા હોય અને ત્યારે જે વ્યક્તિ હાજર હોય એનું બધા સાંભળવા માંગે, રાઈટ? દાખલા તરીકે જનરલ માણેકશા કરીને હતા તો ભારત પાકિસ્તાનના યુદ્ધમાં, ભૌતિક દાખલો છે, પણ ઈ વોઝ એટ ધ ફ્રન્ટ. અને પછી તો એમના કેટલા બધા ઇન્ટરવ્યુઝ ને કેટલું બધું એમનું છપાય, એમનું કે એમને શું હતું ને કઈ ટાઈપની સ્ટ્રેટેજી હતી. કોઈ પણ ક્રિટિકલ મોમેન્ટ હોય એ મોમેન્ટ પર જ્યારે ત્યાં જે વ્યક્તિ હોય અને એ ખરેખર એ ત્યાં આગળ એકદમ જેને કહેવાય ને કે પાર્ટિસિપેટિવ હોય, એમાં બરાબર રીતે એને ભાગ લીધો હોય, એ વ્યક્તિ પાસે બધા સાંભળવા માંગે. એવરીબડી વોન્ટ્સ ટુ હિયર. ગમે તે બોલ્યા હોય, ગમે તે રીતે એનું વ્યક્તિત્વ હોય, પણ છતાંય સાંભળવા માંગે. ને આ તો સૌથી મહાન, રાઈટ? શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. આપણે પ્રભુપાદની વાત થઈ હતી. પ્રભુપાદ જયારે ઇવન 70 વર્ષે અમેરિકા ગયા ને પછી એમને આખી પૃથ્વીની પ્રદક્ષિણાઓ કર્યા જતા હતા, બધા જ ખંડમાં અને લગભગ બધા દેશોમાં એ જતા હતા. તો દરેક દેશમાં જે નામચીન વ્યક્તિ હોય, પ્રેસિડેન્ટ હોય, મોટા ફિલોસોફર હોય, બધા પ્રભુપાદ સાથે ઇન્ટરવ્યુ ગોઠવાતા હતા, રાઈટ? એવરીબડી યુઝ ટુ કમ ટુ પ્રભુપાદ, રાઈટ? ખબર, કારણ કે લોકોને એવું હોય ને કે જે મુખ્ય વ્યક્તિને મળીએ, જે મહાન વ્યક્તિને, તો વી કમ ટુ નો મોર એન્ડ મોર, રાઈટ? સો એવરીબડી યુઝ ટુ મીટ. અને એવી જ રીતે સુત ગોસ્વામી મહારાજ જે છે એ ક્યારે હાજર હતા? સુત ગોસ્વામી મહારાજ જયારે પરીક્ષિત મહારાજને સુખદેવ ગોસ્વામીએ કથા કીધી ત્યારે હાજર હતા. એટલે એમનું બહુ જ ઇમ્પોર્ટન્ટ. અને એટલા માટે બધાએ એમને આવકાર્યા, એમને જેને કહેવાય ને કે સરસ રીતે એમને સન્માન આપ્યું, એમને સિંહાસન આપ્યું. આપણે પહેલા અધ્યાયમાં જોયું હતું, સિંહાસન નહીં, વ્યાસાસન આપ્યું એમને, રાઈટ? આ બધું જ કર્યું. અને પછી જયારે એમને એવું કીધું કે મારા ગુરુ પાસેથી જે સાંભળ્યું છે કહું છું, ત્યારે તો સૌનક મુનિને અત્યંત આનંદ આવ્યો. સુત સુત મહાભાગ, મહાભાગ, મહાભાગ એટલે મહાભાગ્યવાન. આટલા બધા ભાગ્યવાન કીધા એટલા માટે કે પોતે એમને એટલો જબરજસ્ત મોકો મળેલો કે એમને એમના ગુરુની પાસેથી આ જ્ઞાન ગ્રહણ કરવા મળ્યું હતું. એમને એમના ગુરુનો અનુગ્રહ મળ્યો હતો. આગલા શ્લોકમાં એમને કીધું અનુગ્રહ. હા, બરાબર. મારા ગુરુએ મારા ઉપર કૃપા કરી હતી, દયા કરી હતી, રાઈટ? એટલે એમને એમનો અનુગ્રહ પ્રાપ્ત થયો હતો. તે સામ એવા અનુકંપાર્થમાં આપણે પણ વાત થઈ હતી, જેવી રીતે ભગવાન અર્જુનને કહે છે કે અનુકંપા કરીને હું આપું છું જ્ઞાન, અહમક જ્ઞાન જમ તમ, રાઈટ? તેવી રીતે એટલે સુત ગોસ્વામીને મહાભાગ કીધા છે સૌનક મુનિએ. અને આ રીતે જોવા જાવ તો પ્રભુપાદ પણ કહે છે કે એવરીબડી, અ સિંગલ પર્સન, એને ઇવન ફોર અ સિંગલ મોમેન્ટ હૃદયમાં ખાલી ઈચ્છા થાય કે ભાગવતમની મારે શ્રવણમ કરવું છે, એ મહાભાગ્યવાન છે. ઈચ્છા થવી પણ મહાભાગ્યવાન છે. પછી ઈચ્છા થઈને સંજોગો મળવાને
પોતે આવીને જેને કહેવાય કે સાંભળવું એ તો નેક્સ્ટ પોઈન્ટ છે, બરાબર. ઇટ ઇઝ વેરી વેરી ફોર્ચ્યુનેટ, એટલે મહાભાગ કીધા છે. વદનો વદતામ વર, રાઈટ, એટલે કહો, વદ એટલે કહો અને અમને કહો, રાઈટ, અને વદતામ વર એટલે બોલવા વાળામાં શ્રેષ્ઠ. આની આગળના શ્લોકમાં આપણે આગળના અધ્યાયમાં જોયું હતું કે શુકદેવ ગોસ્વામીને પણ આત્મવતામ વર કીધા હતા, એટલે કે બધા જે આત્મજ્ઞાનીઓ છે એમાં વર એટલે શ્રેષ્ઠ, રાઈટ. એવી રીતે અહીંયા આગળ વદતામ વર એટલે કે કહેવા વાળાઓમાં, વક્તાઓમાં તમે શ્રેષ્ઠ છો, રાઈટ, આદરણીય છો. પણ તમે શું કહેશો? ફરીથી એમને કીધું કે હું એ જ કથા કહું છું, છતાંય ભાગવતીમ કથામ ભાગવતીમ પુણ્યામ, એ તમે ભાગવતની કથા કહો અમને, કારણ કે એ કથા કેવી છે? એ કથા જે છે એકદમ જેને કહેવાય પાવરફુલ છે, પવિત્ર છે. અને વદાહ ભગવાન સુકમ, એટલે જુઓ અહીંયા આગળ તમને મેં પહેલા પણ કીધું હતું કે ભગવાન શબ્દ ભાગવતમમાં ઘણી બધી જગ્યાએ ઘણા બધા જેને કહેવાય મહાનુભાવો માટે વાપરવામાં આવે છે. એટલે એવી અહીંયા આગળ લેટ મી, આજે મેં હોસ્ટ બનાવ્યા નથી એટલે બેકગ્રાઉન્ડ નોઇઝ ચાલે. હરે કૃષ્ણ. ઓકે, પ્લીઝ ટેક કેર. સુખદેવ ગોસ્વામીને અહીંયા ભગવાન કીધા છે. આપણને એમ લાગે કે કેમ આવું કરે છે, પણ એવું નથી. એકચ્યુઅલી ટાઈમ, પ્લેસ એન્ડ સર્કમસ્ટન્સીસ અને ભગવાનના જે ભક્તો છે એમને પણ ઘણીવાર ભગવાન કહીને બોલાવવામાં આવે છે. ઇવન આગળ આપણે જોશું તો એટ સમ પ્લેસીસ વી વિલ સી ઇન્દ્રને પણ ભગવાન કીધા છે, સમ પ્લેસીસ બ્રહ્માજીને ભગવાન કીધા છે. એટલે કોણ કોને બોલાવે છે, યુ નો, ધેટ ઓલ્સો ઇઝ ઇમ્પોર્ટન્ટ. ભગવાન શબ્દની એક વ્યાખ્યા, અને શ્રી કૃષ્ણ ભગવાન છે એક જેને કહેવાય ને કે એક ફિલોસોફિકલ થિયોરી અને એકદમ જેને કહેવાય કે સંપૂર્ણ સત્ય, અલ્ટિમેટ ટ્રુથ એ છે. પણ એ જ રીતે અહીંયા આગળ ભગવાનના ભક્તને પણ એ રીતે બોલાવે છે, ભગવાન સુક, રાઈટ. એટલે નામ સાથે કીધું કે જેવા તેવા નહીં, કોણ? સુખદેવ ગોસ્વામી જ. અને એમની પાસે જ તમે જે સાંભળ્યું છે અને એ રીતે જ અમને સંભળાવો. અને અહીંયા આગળ આ રીતે આપણને વક્તા અને શ્રોતાની જે શ્રેષ્ઠતા છે એ શ્રેષ્ઠતા કહેવામાં આવી છે. અને ઇનડાયરેક્ટલી આમ જોવા જાઓ તો ઇનડાયરેક્ટલી વ્યાસદેવના ચિત્તમાં જે અપ્રસન્નતા હતી એનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. અને એવું કહી શકાય કે એ આગળ આપણને વધારે ડિટેલમાં આવશે, પણ આ જ શ્લોકથી એની શરૂઆત થઈ જાય છે કે હાઉ અને વેન એ કેવી રીતે કરવામાં આવે છે. અહીંયા આગળ પ્રભુપાદ કહે છે કે શ્રીમદ ભાગવતમની કથા સાંભળવા એ લોકો બહુ આતુર હતા, રાઈટ. 1000 વર્ષનો યજ્ઞનું નામ લઈને આવ્યા હતા, પણ 1000 વર્ષ સુધી એ લોકો સાંભળવા માટે જાણે કે બધું છોડીને તૈયાર થઈ ગયા, રાઈટ. પણ પોતાનો સ્વાદ સાધવા માટે મન ફાવતી રીતે ભાગવતમનો અર્થ સમજાવે. હવે સ્વાદ સાધવા એટલે શું, તો એ આપણને બધાને ખબર છે. સ્વાદ સાધવો એટલે શું? સ્વાદ સાધવો એટલે કે પ્રભુપાદ કહે છે કે એના નામે પૈસાનું અર્જન કરવું, અર્થોપાર્જન કરવું, પેટ્યું રડવું એના ઉપરથી. દેટ ઇઝ વેરી વેરી યુ નો સેલ્ફિશ. કારણ કે એમાં શું થાય કે જે વક્તા હોય એ પણ શ્રોતાઓના જેને કહેવાય કે પ્રભાવમાં આવી જાય. એટલે એને શું ગમશે, એને શું જોઈએ છે, ચાલો એને રાસલીલા સાંભળવી છે, સીધી એને રાસલીલા સંભળાવી દો, રાઈટ. અને અથવા તો એમને ટાઈમ નથી, ફટાફટ પૂરું કરો. અને પેલા જે શ્રોતા છે એના માટે તો આ એક પેલો સામાજિક પ્રસંગ હોય, ઘરે જાણે આમ લગ્ન હોય એવી રીતે બધાને બોલાયા છે અને ખવડાવ્યું પીવડાવ્યું છે, તો એના માટે તો સામાજિક પ્રસંગ હોય. એટલે વક્તાને પણ એવું હોય કે મને માળું મળી જાય એટલે બહુ થઈ ગયું, રાઈટ. આપણે ગઈકાલે પણ પ્રસંગની વાત થઈ હતી કે એક ભાઈએ 35 કથા કરાવી, પ્રભુ કહેતા હતા, અને 35 કથા કરાયા પછી પણ એમને ડાયરી બનાવી હતી, એ બતાવી તો અંદર હજી પણ લખતા હતા કે કોને કેવી રીતે રીઝવવા, ગણેશજીને કેમ રીઝવવા, અને દુર્ગાજીને કેમ રીઝવવા, અને બ્રહ્માજીનો શું મંત્ર છે, અને શિવજી કેવી રીતે કામ કરે છે. મતલબ અલ્ટિમેટલી હી હેઝ નો રિયલાઇઝેશન. અને પછી પૂછ્યું કેમ કરાવી હતી, તો કે અમારે કે અહીંયા ગૌશાળા છે ને એના પાલન પોષણ માટે, રાઈટ. સો દેન ઇટ ઇઝ નોટ વર્થ. અને જે બોલવા આવે પણ એને પણ એમ હોય કે મારો આશ્રમ છે, ફલાણું ટીકનું, મારું પેટ્યું રડાય, રાઈટ. સો ધેટ એમાં તમે પ્રભુપાદ કહે છે કે એ લોકોનો પાઠ જે છે સાંભળવામાં કોઈને રસ હોતો નથી. આપણે અહીંયા આગળ રોજ સવારે લગભગ 3 મહિનાથી ભેગા થઈએ છીએ. શું છે, આપણને એક બહુ જ સુખ મળે છે, રાઈટ. એક આનંદ મળે છે ભાગવતમની ચર્ચા કરવામાં, એના શ્લોક બોલવામાં, એનો અનુવાદ વાંચવામાં. ધેટ્સ વાય વી આર ડુઈંગ, રાઈટ. અને એ પ્રભુપાદ જે છે એ કહે છે કે 2 પ્રકારના લોકો પાસેથી એ સાંભળવું ના જોઈએ. એક તો કહેવાતા આખ્યાનકારો કે જે જસ્ટ દે આર ડુઈંગ ઇટ, કે ભાઈ
મોટી મોટી કથાઓ કરી જાણે, પણ ઇટ ઇઝ ઓલ બિઝનેસ માઇન્ડેડ ઓર પ્રોફેશનલ. અને બીજું કે પોતાને વિદ્વાન કહેવડાવવાવાળા, કે પોતે બહુ વિદ્વાન છે, તો એ બંને લોકો જે છે ભગવાનની દિવ્ય લીલાઓમાં પ્રવેશ કરી શકતા નથી. ભાગવતમ શું છે? ભાગવતમના પાને પાને શ્રી કૃષ્ણ છે. પ્રભુપાદે કીધું આપણને 3જા અધ્યાયના અંતમાં. તો પાને પાને શ્રી કૃષ્ણ છે, પણ એ શ્રી કૃષ્ણજીની લીલાઓમાં પ્રવેશ ન મળી શકે. ભલે તમે મોટા વિદ્વાન તરીકે મોટી મોટી વાતો કરો, પણ ઇફ યુ આર નોટ અ ડિવોટી, તમે ભક્ત નથી, રાઈટ, અથવા તો તમે પોતે તમારી સાધના, સેવા, સત્સંગમાં સંકળાયેલા નથી, તો ધેન ઇટ ઇઝ નોટ વર્થ. ધેન આપણને એન્ટ્રી મળશે નહીં કૃષ્ણજીની લીલામાં. એટલે એવું પ્રભુપાદ કહે છે કે આવા લોકો જે છે એમના અર્થને મારી મચડીને રજૂ કરે છે. એટલે કંઈ પણ મિનિંગ કાઢે, કોઈ પણ રીતે એનો જેને કહેવાય ને અનુવાદ એવી રીતે કરે કે લોકોને ગમે. એટલે દેટ ઇઝ રિયલી પ્રોહિબિટેડ. સીધા 10મા સ્કંદ પર પહોંચી જાય, અને એટલા માટે એ યોગ્ય નથી. તો અહીંયા આગળ આપણને પ્રભુપાદ ફરીથી, આપણને એમ લાગે કે પહેલા પણ કીધું હતું, ફરીથી કેમ કહે છે? ફરીથી એટલા માટે કહે છે કે ક્યાં જવાનું છે બહુ મહત્વનું છે, રાઈટ. આપણે કયા આંગણે જઈને આપણે આ ભાગવતમનું પાન કરવાનું છે એ બહુ જ મહત્વનું છે. એટલા માટે આપણે શિલા પ્રભુપાદના શબ્દોને વાંચવા જોઈએ, સાંભળવા જોઈએ, ચર્ચા કરવી જોઈએ, અને આપણે એનાથી પ્રેરણા લેવી જોઈએ, રાઈટ. અધરવાઇઝ જીવનમાં કોઈ પરિવર્તન નહીં આવે, રાઈટ. દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ભાગવતમ સાંભળ્યા પછી શું થવું જોઈએ? જીવનમાં પરિવર્તન આવવું જોઈએ. પ્રભુ ઘણીવાર કહેતા હોય કે ધીસ ભાગવતમ ક્લાસીસ, હવે તો ઘણી બધી ભાષાઓમાં એમને ચાલુ કર્યા, પણ એમને કહેવું હતું કે ધીસ ભાગવતમ ક્લાસીસ ઇઝ નોટ ટુ ગેટ વ્યૂઝ, રાઈટ, કે ફેસબુક કે યુટ્યુબ પર વ્યૂઝ મેળવવા માટે નહીં, બટ ઇટ ઇઝ ટુ ચેન્જ ધ વ્યૂઝ. લોકોના વ્યૂઝ બદલવા માટે છે, રાઈટ. જીવનમાં પરિવર્તન આવવું જોઈએ. આપણે રોજે ભાગવતમ સાંભળતા હોઈએ, આપણને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાની ઈચ્છા થવી જોઈએ, આપણને ભગવાનને ભોગ લગાવવાની ઈચ્છા થવી જોઈએ, આપણને ભક્તોના સંગમાં રહેવાની ઈચ્છા થવી જોઈએ, રાઈટ. આપણને ભગવદ્ ગીતા અને ભાગવતમનું વારે વારે શ્રવણ કરવાની ઈચ્છા થવી જોઈએ. ધીસ લાઈફ ટ્રાન્સફોર્મિંગ ઇનિશિયેટિવ્સ હેવ્સ ટુ હેપન. આ બધું થવું જોઈએ. તેમ એ પરિવર્તન આપણામાં આણ્યું કહેવાય. એટલે એ પરિવર્તન ક્યારે, જ્યારે ધંધાદારી વક્તા કે બહુ મોટાને વિદ્વાન સમજતો હોય પણ ભક્ત ના હોય એવા વક્તા પાસેથી સાંભળીએ તો એ પરિવર્તન ક્યારે ના આવે, રાઈટ. એટલા માટે આપણે પ્રભુપાદ પાસેથી સાંભળીએ છીએ. મીન્સ એ જ આપણે એમના શબ્દો જે છે એના વિશે ચર્ચા કરીએ છીએ. એમની સાથે આપણે લાઈક સારાર્થદર્શિની શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, એમના જે અનુવાદ છે, ટીકા છે, એના વિશે ચર્ચા કરીએ છીએ, રાઈટ. જીવ ગોસ્વામીનું કર્માક સંદર્ભ, રૂપ ગોસ્વામીનું બૃહત લાભ ભાગવતામૃત, અને વી હેવ શ્રીધરી ટીકા. તો એ રીતે આપણે બધાનું કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો અહીંયા આગળ આપણને પ્રભુપાદ વોર્નિંગ આપે છે, અને વોર્નિંગ આપણે જેને કહેવાય કે સમજવાની છે. અહીંથી લગભગ 12 શ્લોક જે છે, 12 નંબર્સ, 12 શ્લોક એવા છે કે સૌનક મુનિ જે છે, આ 88,000 ઋષિઓના કુલપતિ, એ જે છે 12 શ્લોકોની અંદર પોતાના પ્રશ્નો કહે છે. અરે પહેલા અધ્યાયમાં 6 પ્રશ્નો પૂછ્યા હતા ને, હા, પણ જેવું સૂત ગોસ્વામીએ કીધું કે મારા ગુરુ પાસેથી જે સાંભળ્યું છે એ જ કહું છું, એટલે એકદમ જેને કહેવાય આદરથી, હર્ષથી, અને વારંવાર 2 વાર સૂત મહાભાગ, આપણે આપણી બાજુમાં કોઈ મિત્ર હોય ને આપણા નામને 2 વાર બોલાવે એવી રીતે કહીને એમનું ધ્યાન જેને કહે છે ખેંચે છે, અને એમને મહાભાગ કરીને એમને માન આપે છે, અને એમને કહે છે કે મારા આ પ્રશ્નો છે એવું કહેશે. અને શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર જે છે એ એમની સારાર્થદર્શિની ટીકામાં કહે છે કે આ ભાગવતમનું જે શ્રવણ છે, એને સાંભળવાનું જે છે એ ભાગ્ય એવું કહેવાય કે અનેક જન્મોમાં અર્જિત જે આપણા સારા પુણ્ય કર્મો હોય એના વગર સંભવ જ નથી. આપણને આશ્ચર્ય થાય કે આટલું સરસ જેને કહેવાય કે આધ્યાત્મિક સુખ આપતું ભાગવતમ શાસ્ત્ર જે છે સાક્ષાત શ્રી કૃષ્ણનો અવતાર છે, છતાંય બધા કેમ નહીં સાંભળતા હોય, રાઈટ. આટલું હાથ વગું છે, આટલું સહેલું બનાવી દીધું, રાઈટ. કેટલું સહેલું બનાવી દીધું. ઘરના ખૂણામાં તમે જ્યાં આગળ છો ત્યાં આગળ તમારે ત્યાં આગળ ખુરશીમાં બેસીને કે સોફામાં બેસીને કે જસ્ટ આઈ મીન ધ વે યુ વોન્ટ, રાઈટ. કમ્ફર્ટમાં આવવા જવાની કોઈ એ નહીં. વરસાદ પડે છે અને ચલો નહીં જવાય બહાર, કોઈ ચિંતા નહીં, રાઈટ. એ આટલું સુગમ બન્યું છતાંય બધા કેમ નથી કરી શકતા? કારણ કે શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર વોઝ અ રીઇન્કાર્નેશન ઓફ રૂપ ગોસ્વામી, અને રૂપ ગોસ્વામી વોઝ અ રૂપ મંજરી
ઇન ધ રાધા રાની લીલા, એ ભગવાન શ્રી કૃષ્ણજી અને રાધા રાણીની લીલામાં શાશ્વત પાર્ષદ છે, રાઈટ. એવા શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કહે છે કે કેમ બધા એના ભાગવતમના પાન નથી કરી શકતા? કારણ કે અનેક જન્મોના અર્જિત ભાગ્ય વિના ભાગવતમનું શ્રવણ શક્ય જ નથી. ગમે તેટલું ઈઝી હોય ને તો પણ શક્ય નથી, રાઈટ. કારણ કે આ એવું છે કે આ ભાગવતમ સાંભળવા માત્રથી, જેને કહેવાય કે આપણા ઘણા બધા કર્મો જે છે એ નષ્ટ થઈ જાય છે, આપણામાં પરિવર્તન, પવિત્રતા આવે છે, અને આપણને સ્વાભાવિક રીતે ભગવાનના વિશે વિચારવાની ઈચ્છા થાય છે. નહીં તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. આજના જમાનામાં તમે વિચારો કે ભગવાન વિશે વિચારવું, મોટા ભાગના તો એમ કે જે મને દેખાય નહીં એના વિશે કેમ વિચારવું, રાઈટ. પણ જેમ જેમ ભાગવતમ સાંભળતા જઈએ એમ એમ આપણને રિયલાઇઝેશન થતું જાય કે યસ, ભગવાન છે અને મારો એમનો સંબંધ છે, અને જો એ રિએક્ટ કરે છે, મારા આ રીતે મને રિએક્ટ કર્યું, આ રીતે મને રિસ્પોન્સ આપ્યો, રાઈટ. એ રિયલાઇઝેશન વધતું જાય. અને આ ભાગવતમ જે છે એ કહેવા વાળાને અને સાંભળવા વાળાને, આ શિલા વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરના શબ્દો છે, એ બંનેને એટલું બધું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણને એમ થાય કે આ કર્મકાંડની વાતો છે, એ કર્મકાંડ વાળા પુણ્યની વાત નથી, રાઈટ. ધીસ ઇઝ ધ શુદ્ધ સત્વના જે કર્મો થતા હોય એ લેવલની વાત છે. તો અને એવા પુણ્ય પ્રાપ્ત થાય છે, અને પાપ જે છે એનો વિનાશ થઈ જાય છે. પાપ એટલે ખરેખર મોહ કે જે આપણને એટેચ કરી રાખે, રાઈટ, જે આપણને ભોગ કરવા માટે પ્રેરે, એવી જે આપણી અંદરની ઈચ્છાઓ જે છે એને વિનાશ કરે છે. અને વિનાશ થાય તો શું થાય? જેવો અવિદ્યાનો વિનાશ થાય એવું તરત જ દુઃખનો નાશ થઈ જાય. ભગવાને કીધું છે ને કે દુઃખનું મૂળ કારણ શું છે? દુઃખનું મૂળ કારણ અવિદ્યા છે. સંસારમાં દુઃખ કેમ છે? કારણ કે અજ્ઞાન છે, અવિદ્યા છે. જો અવિદ્યાનો નાશ પામે તો ચોક્કસ બધા સુખી થઈ શકે. અને આપણે આગળ ત્રીજા અધ્યાયમાં આપણે અવિદ્યા અને એની શક્તિઓ જોઈ હતી, વિક્ષેપાત્મકા શક્તિ અને આવરણાત્મિકા શક્તિ, રાઈટ. તો એનીવે એ રીતે કામ કરે છે કે એ આપણને એક તો હું શરીર છું, હું મનુષ્ય છું એ રીતે આવરી રાખે છે, અને વિક્ષેપાત્મિકા એટલે હું જયારે પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હું જયારે જપ કરવા બેસું અથવા તો સાંભળવા બેસું ભાગવતમ, ભગવદ્ ગીતા, ત્યારે મને એમાં વિક્ષેપ કરે, રાઈટ. એટલે આ બે ટાઈપની વિક્ષેપાત્મક, પણ એ બંનેથી ભાગવતમ સાંભળવાથી આપણને નિવૃત્તિ મળે છે, આપણા અજ્ઞાનની જે છે એનો નાશ થાય છે, અવિદ્યાનો નાશ થાય છે. અને અવિદ્યાનો નાશ થવાથી દુઃખનો ચોક્કસ નાશ થાય છે. શરીરમાં ઘણા બધા દર્દો હોવા છતાં ને દર્દ જેવું લાગે જ નહીં. આપણે વાત થઈ હતી, સનાતન ગોસ્વામીને શરીરે ગુમડા થયા હતા અને ચૈતન્ય મહાપ્રભુ એમને બરાબર ગળે વળગાડે, રોજ વળગાડે. એટલે એમને એમ થયું કે હવે મારે આ જગન્નાથપુરીથી મારે પાછું વૃંદાવન જતું રહેવું જોઈએ, મારા ગુમડાના કારણે પ્રભુને કંઈ થાય નહીં. તો બીજા બધાએ પણ આ પડીને તૈયારી કરતા હતા. પ્રભુ બરાબર ચૈતન્ય મહાપ્રભુ એમને ઝાટકે છે કે તારું શરીર જે છે એ દિવ્ય છે, ઇટ ઇઝ નોટ મટીરિયલ બોડી. એટલે ભક્તો પણ ક્યારેક ક્યારેક એવું એમને લાગે કે તમને લાગે કે આ એમને કેમ આવું થાય છે, પણ they are all above that, right. એની ઉપર આપણે ઘણા બધા દાખલા વાત થઈ અત્યાર સુધીમાં. ભક્તિ તીર્થ સ્વામી મહારાજની વાત થઈ હતી, ધેન વી હેડ ઇવન પ્રભુપાદનું આપણે એન્ડ મોમેન્ટનું આપણે મૂવી ક્લિપ જોઈ હતી, રાઈટ. કેટલું આખું શરીરમાં, મતલબ એક આટલું નાનું થઈ ગયું છે ખોબો, કેટલાય ટાઈમથી ખોરાક ના લે, ડોક્ટર કે ઇઝ નથિંગ, દેર ઇઝ નથિંગ ઇનસાઇડ, પણ ડિક્ટેશન કરે, ભાગવતમનું એ ડિક્ટેશન આપતા હતા, રાઈટ. તમે જોયું કેટલું જબરજસ્ત. દેટ ઇઝ હાઉ ભગવાનના ભક્તો હોય છે. તમને બહારથી લાગે કે સામાન્ય માણસો જેવું દુઃખ હોય, પણ દે ફીલ સો જોય ને કે ભગવાને મારા ઉપર ખૂબ કૃપા કરી છે. એટલે અહીંયા આગળ શૌનક મુનિ, બધા ઋષિઓના જે હેડ છે, એ એવું કહે છે કે સર્વ જ્ઞાનના શિરોમણી એવા શ્રીલા સુખદેવ ગોસ્વામીએ જે ભાગવતમ પરીક્ષિત મહારાજને સંભળાવ્યું હતું, એ ભાગવતમ તમે મને કહો. બહુ સરસ. સો હવે આપણે ત્રીજા શ્લોકનું પઠન કરીશું, અને ત્રીજા શ્લોકનું પઠન અને જોઈએ ભાવાર્થ સુધી લઈશું, અને દેન વી મે એન્ડ. આજે એકાદશી છે અને બધાને વિનંતી છે કે વધારે જપ થાય, વધારે માળા કરે. પ્લીઝ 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 ડુ ધેટ, રાઈટ. પ્રથમ સ્કંદ ચતુર્થ અધ્યાય ત્રીજો શ્લોક. કસ્મિન યુગે પ્રવૃત્તેયમ તસ્મિन् યુગે પ્રવૃત્તેયં સ્થાને વા કેન હેતુના ઉત સંચોદિતઃ કૃષ્ણઃ
कृतवान संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् आनेवा केन हेतुना कुतः संचोदितः कृष्णः कृतवान संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् तानेवा केन हेतुना तः संचोदितः कृष्णः कृतवान संहितां मुनिः यस प्रभुजी कस्मिन् युगे प्रकृतेयम् कस्मिन् युगे प्रवृत्तेयम् तानेवा केन हेतुना तानेवा केन हेतुना कुतः संचोदितः कृष्णः कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः कृतवान् संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् कस्मिन् युगे प्रवृत्तेयम् तानेवा केन हेतुना तानेवा हेतुना कुतः संचोदितः कृष्णः कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् कस्मिन् युगे प्रवृत्तेयम् स्थानेवा केन हेतुना कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् आनेवा केन हेतुना कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः अस्मिन् युगे प्रवृत्तेयम् स्थानेवा केन हेतुना असंचोदित कृष्ण संहिता मुनिः
संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् कस्मिन् युगे प्रवृत्तेयम् स्थानेवा केन हेतुना स्थानेवा केन हेतुना कुतः संचोदितः कृष्णः कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेय कस्मिन् युगे स्थाने वा केन हेतुना कृतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् स्थाने वा केन हेतुना कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् कस्मिन् युगे प्रवृत्तेयम् स्थाने वा केन हेतुना कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् स्थानेव केन हेतुना कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः कस्मिन् युगे प्रवृत्तेयम् कस्मिन् युगे प्रवृत्तेयम् स्थाने वा केन हेतुना कुतः संचोदितः कृष्णः कृतवान् संहितां मुनिः શબ્દાર્થ બોલીશું આપણે. કસ્મિન કયા યુગે યુગમાં પ્રવૃત્ત શરૂ થયેલું ઇયમ આ સ્થાને આ અથવા કેન કયા હેતુના હેતુથી કુતઃ ક્યાંથી સંચોદિતઃ થ્રી પેરાયેલું કૃષ્ણ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ મહર્ષિ વ્યાસ
કૃષ્ણદેવાય વ્યાસ મહર્ષિ વ્યાસ. વ્યાસ. કૃતવાન સંપાદન કર્યું રચ્યું. ભગવાન કર્યું રચ્યું. સંહિતા વૈદિક સાહિત્ય. સંહિતા વૈદિક સાહિત્ય. નિત્ય. મુનિહિ મુનિ. મુનિ. અનુવાદ. કયા યુગમાં અને કયા સ્થળે આ ભાગવતમની પ્રથમ શરૂઆત થઈ હતી અને તેને કયા હેતુથી હાથ ધરવામાં આવ્યું હતું? મહર્ષિ કૃષ્ણ દ્વૈપાયન વ્યાસને આ ગ્રંથ રચવાની પ્રેરણા ક્યાંથી થઈ હતી? બહુ સરસ પ્રશ્નો છે. ચાલો ભાવાર્થ કોણ વાંચશે? હું વાંચી દઉં પ્રભુજી. વાંચો. ભક્તિ વેદાંત એસી સ્વામી કી જય. ભાવાર્થ. શ્રીમદ ભાગવતમાં એ શ્રી વ્યાસદેવનું વિશિષ્ટ પ્રદાન છે. તેથી વિદ્વાન શૌનક મુનિએ બાબતે અનેક પ્રશ્નો પૂછ્યા છે. મહાભારત સુધીનું વૈદિક સાહિત્ય અબુધ સ્ત્રીઓ, શૂદ્રો અને બ્રાહ્મણ પરિવારોના પતિત સભ્યોને માટે વિવિધ રીતે સમજાવવામાં આવ્યું હતું. તે તેઓ જાણતા હતા. શ્રીમદ ભાગવતમાં આ બધાથી વધારે આધ્યાત્મિક હતું, કારણ કે તેમાં કોઈ દુન્યવી બાબતોને સ્થાન નથી. તેથી પ્રશ્નો ખૂબ બુદ્ધિયુક્ત અને સુસંગત છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. ઓમ જ્ઞાનતિમિરાન્તસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. બહુ સરસ. અહીંયા આગળ એક જરા ધ્યાન ખેંચે એવી વાત એવું છે કે કૃષ્ણ લખ્યું છે ને કે કૃષ્ણની જગ્યાએ વ્યાસ મુનિની વાત કેમ ચાલે છે? એકચ્યુઅલી વ્યાસ મુનિનું જે ફૂલ નેમ, આપણે ફૂલ નેમ લખવું પડે ને ઘણા બધા ફોર્મમાં, ફૂલ નેમ એમનું કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ હતું. રાઈટ, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ. એટલે અહીંયા આગળ એમને શોર્ટ ફોર્મમાં કૃષ્ણ તરીકે બોલાયેલા છે, મહર્ષિ વ્યાસ. તો એ એમનું ભાગવતમ જે છે એમનું જેને કહેવાય ને કે બેસ્ટ, સૌથી વધારે સારું પ્રદાન છે. કેમ? દાખલા તરીકે કોઈ મોટો ચિત્રકાર હોય અને ઘણા બધા ચિત્રો દોર્યા હોય, પણ કોઈ એક ચિત્ર હોય કે જે એનું એવું કહી શકાય કે એની કારકિર્દીનું શ્રેષ્ઠ ચિત્ર. રાઈટ. કોઈ મોટો ક્રિકેટર હોય પણ એની ઘણી બધી સારી જેને કહેવાય કે ઇનિંગ્સ હોય, પણ કોઈ એક ઇનિંગ હોય એ જેને કહેવાય કે વન ઓફ ધ બેસ્ટ, સૌથી ડિફિકલ્ટ સિચ્યુએશનમાંથી સમજો કે એને સારી રીતે ટીમને બહાર કાઢી હોય. રાઈટ. દરેક જેને કહેવાય કે મોટા મોટા વ્યક્તિ હોય એમનું કોઈ બેસ્ટ હોય. રાઈટ, એક પીક હોય. એવી રીતે મહર્ષિ વેદવ્યાસ, કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ જે છે એમનું બેસ્ટ વિશિષ્ટ પ્રદાન જેને કહેવાય, એપિટોમ જેમને જે આપ્યું એમાંનું સૌથી ઊંચું એ શ્રીમદ ભાગવતમ છે. એવું પ્રભુપાદ એનાથી શરૂઆત કરે છે. અને શૌનક મુનિ જુઓ, શૌનક મુનિ સૌથી શ્રેષ્ઠ છે, બરાબર, બધાના કુલપતિ છે. એટલે એમના પ્રશ્નો પણ કેવા છે કે એકદમ મૂળિયાથી ચાલુ કરો. એમ એવું નહીં કે તમે સીધું ભાગવતમ ચાલુ કરી દો. ભાગવતમનું પહેલા અમને એની હિસ્ટ્રી કહી દો, કે ભાગવતમની મને બેકગ્રાઉન્ડ કહી દો. કેવા કેવા પ્રશ્નો પૂછ્યા છે, કસ્મિન યુગે. આપણે અત્યારે તો વાત કરીએ તો એવી વાત કરીએ કે ભાઈ કયા દિવસે થયું હતું, અથવા કયા મહિનામાં થયું હતું, કઈ સાલમાં થયું હતું. બસ બહુ તો આપણે અવર ક્વેશ્ચન એન્ડ્સ ઇન ટુ વિચ યર, અને એ યર સમજો કે 100 વર્ષ જૂનું હોય કે ફ્યુ 1000 years જૂનું હોય. પણ આ જે પ્રશ્ન છે શૌનક મુનિની વિદ્વતા તમે જુઓ, કયા યુગમાં, એટલે એ લાખો વર્ષોની વાત કરે છે. યુગ એટલે નાનામાં નાનો યુગ છે એ તો કલયુગ છે. રાઈટ, 4,32,000 વર્ષનો એના રેફરન્સમાં વાત કરે છે. એટલે એમની ક્વેશ્ચન જે છે લાખો વર્ષોનો જેને કહેવાય ને કે એનો રેફરન્સમાં છે. સો યુગના રેફરન્સમાં છે. કયા યુગમાં વાત થઈ હતી પહેલા એ કયો. અને પછી એમ કીધું કે કયા સ્થળે, કસ્મિન યુગે પ્રવૃત્તેયમ સ્થાને વા કેન હેતુના. સ્થાને ક્યાં આગળ થઈ હતી એ કયો મને. રાઈટ, કયા યુગમાં થઈ હતી, કયા સ્થાને થઈ હતી, કેન હેતુના, શું કામ થઈ હતી, શું કામ આ ભાગવતમ જે છે એની રચના કરવામાં આવી હતી, કયા યુગમાં રચના કરી, કયા સ્થાને કરી, અને શું કામ કરી, એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. રાઈટ. અને એની પ્રેરણા એમને ક્યાંથી મળી એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એમની પાછળનું મોટિવ શું હતું, શું કામ એમને, આપણે કંઈ પણ કામ કરીએ તો પાછળ મોટિવ હોય. તો આ ભાગવતમને રચના કરવા માટેની પાછળની એમની
ઈચ્છા શું હતી, એમની ભાવના શું હતી. કારણ કે જેવો આપણે આ બેકગ્રાઉન્ડ જાણીએ ને કોઈ પણ વસ્તુનું, તો આપણને એની સાથે વધારે કનેક્ટ થવાનો મોકો મળે. દાખલા તરીકે તમે કોઈ નવી વ્યક્તિને મળ્યા હો તમારા બિઝનેસમાં કે તમારા કોઈ નેબર્સમાં, તમારા મતલબ સગા સંબંધીઓમાં, કોઈ પણ રીતે, અને તમારે એની જોડે સંબંધ, તમને એમ થાય કે આની જોડે જરા રિલેશન આપણે વધારીએ, બરાબર, તો આપણે શું કરીએ છીએ? તો આપણે એના વિશે જાણીએ છીએ, રાઈટ? એ કોણ છે, ક્યાંથી આવે છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, અને સૌથી ઇમ્પોર્ટન્ટ લાસ્ટ પોઈન્ટ ઇઝ વોટ, એના મોટિવ શું છે, એને શું કરવું છે લાઈફમાં, રાઈટ? ઇટ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. આ 3-4 વસ્તુઓ ક્લિયર થાય તો તમે પછી એની સાથે સારી રીતે કનેક્ટ થઈ શકો, રાઈટ ને? એ તમારે પછી આગળ વધવાની ખબર પડે. તો આ તો સાક્ષાત ભાગવતમ એ શ્રી કૃષ્ણજીનો ગ્રંથાવતાર, રાઈટ? એની સાથે સંબંધ બાંધવાનો છે, એમનું અધ્યયન કરવાનું છે, એમનું શરણાગતિ લેવાની છે, રાઈટ? તો પછી એના વિશે પણ આ બધું જાણી લઈએ તો કેટલો ફાયદો. સૌનક મુનિ આપણા બધા માટે, ન કેવલ પેલા 88,000 ઋષિ મુનિઓ માટે, આપણા બધા માટે પ્રશ્ન પૂછી રહ્યા છે, રાઈટ? કે ભાગવતમનું આખું બેકગ્રાઉન્ડ કહી દો, ક્યાં બોલાયું, ક્યારે બોલાયું, કઈ પ્રેરણાથી બોલાયું, એનો હેતુ શું હતો. સો આ બધું પૂછીને આપણને, જેને કહેવાય ને કે એકદમ મોકળું મેદાન આપે છે કે આપણે આ મોકળા મેદાન પર જેટલું પણ ખેતી કરવી હોય આધ્યાત્મિકતાની, ભગવાનની ભક્તિની, એ ખેતી કરી શકીએ. અને પ્રભુપાદ અહીંયા આગળ બીજું શું લઈને આવે છે કે બિફોર ભાગવતમની રચના કર્યા પહેલા જે કોઈ પણ ગ્રંથો શ્રીલા વ્યાસદેવે રચ્યા હતા, એમાં ખાસ કરીને પ્રભુપાદ અહીંયા આગળ મહાભારતને રેફરન્સ કરે છે. બીજું બધું વૈદિક સાહિત્ય અને મહાભારત, રાઈટ? એ બધું જે છે એ એમને શેના માટે કર્યું? તો કે વિવિધ પ્રકારના લોકો, એકચ્યુઅલી આપણા સમાજમાં બધા જ પ્રકારના લોકો હોય. સત્વગુણ પ્રધાન વાળા લોકો હોય, થોડા હોય. રજોગુણ પ્રધાન વાળા લોકો મોટા ભાગના અત્યારના સમય પ્રમાણે, અને તમોગુણ વાળા પણ ઘણા બધા. સત્વગુણ કરતા વધારે, રજોગુણ કરતા થોડાક ઓછા હશે, પણ છે, રાઈટ? સો આ કોમ્બિનેશન છે સમાજમાં. હવે આ કોમ્બિનેશન માટે વ્યાસ મુનિએ વિચારીને ઘણું બધું આપ્યું વેદોમાં. કોઈ એમ કે વેદોમાં ક્યાં, વેદોમાં આવું બધું કેમ આપ્યું? લાઈક દાખલા તરીકે જે કોઈ પણ વ્યક્તિ જે છે એ માંસાહારથી રહી ના શકે, તો એના માટેની સૂચના આપી કે અમાવસ્યાની રાત્રે જંગલમાં જવાનું, રાઈટ? કોઈ સાંભળી ના શકે એવી જગ્યાએ કાલીને, જેને કહેવાય કે પ્રાર્થના કરવાની. અને પ્રાર્થના પણ કેવી, એના શ્લોકો એટલે એવા કે આ જે જીવની હું હત્યા કરું છું એ જીવ ભવિષ્યમાં મારી હત્યા કરશે, રાઈટ? આ બધું જ જેને કહેવાય એની વિધિ કરીને વન્સ ઇન અ મંથ હી કેન ડુ. અને એ પણ સ્લોલી ગ્રેજ્યુઅલી એને અપગ્રેડ કરવા માટે, રાઈટ? ધીમે ધીમે એ વેદોનું પાલન કરશે તો ધીમે ધીમે એને એમ થશે કે ના, વેદોમાં આમ પણ લખ્યું છે તો આગળ વધીએ. એમ દરેક પ્રકારની જેને કહેવાય કે સૂચના, અને હાઈલી તમોગુણ વાળા, હાઈલી રજોગુણ વાળા લોકો માટે પણ વેદોમાં સૂચના આપેલી છે. પુરાણોના પણ 3 પ્રકાર છે, રાઈટ? એક સત્વગુણના પુરાણો, રજોગુણના પુરાણો, તમોગુણના પુરાણો. એટલે મહાભારત એમને કેમ આપ્યું કે ઘણા લોકો વેદો ના સમજી શકે, તો કે ઠીક છે વેદો નથી સમજાતા, તો કે મહાભારતમાં પણ દેટ ઇઝ ઓલ્સો વેરી લોઅર લેવલ. કે પ્રભુપાદે અહીંયા દાખલો આપે છે, અબુદ્ધ સ્ત્રીઓ, શૂદ્રો અને બ્રાહ્મણ પરિવારના પતિત સભ્યો. એકચ્યુઅલી એક શબ્દ આવશે આગળ, આપણે જયારે અશ્વત્થામાની ઘટના આવશે, આ પહેલા સ્કંદમાં જ આવશે, એને બ્રહ્મબંધુ કહે છે. અશ્વત્થામાને જયારે એને પકડીને લાવે છે, જયારે એને પરીક્ષિત મહારાજ ઉપર બ્રહ્માસ્ત્ર, એમને જયારે માના ગર્ભમાં હોય છે ત્યારે બ્રહ્માસ્ત્ર નાખ્યું હોય છે, અને જયારે અર્જુન એને પકડીને લાવે છે ત્યારે એને બ્રહ્મબંધુ કરીને સંબોધિત કરવામાં આવે છે. બ્રહ્મબંધુ એટલે બ્રાહ્મણ ખાલી જન્મથી છે, એના કર્મમાં, એના વિચારોમાં, એના આચરણમાં ક્યાંય જેને કહેવાય કે બ્રાહ્મણ તરીકેના ગુણો નથી. બ્રાહ્મણના ગુણો કયા કયા? તો કે સત્ય, તપ, દાન, શૌચ, રાઈટ? સત્ય, તપ, શૌચ, આ બધા એના ગુણો છે, રાઈટ? એ બધા ગુણો એનામાં નથી, એટલે એને બ્રહ્મબંધુ કહેવાયો હતો. ભલે દ્રોણાચાર્યનો પુત્ર હતો, દ્રોણાચાર્ય બ્રાહ્મણ હતા. તો અહીંયા જે બ્રાહ્મણ કુળમાં જન્મી ને પતન પામે છે એવા પતિત, એટલે કે બ્રહ્મબંધુ જેને કહેવાય, એવા લોકો. અને શુદ્રો એટલે કલૌ શુદ્ર સંભવા, કારણ કે બધાને કોઈની ને કોઈની ચાકરી કરવી પડે છે, રાઈટ? સો કલૌ શુદ્ર સંભવા, બધા શુદ્ર છે. અને સ્ત્રીઓ, કે કેમ સ્ત્રીઓ કીધી? કે અગેન દે આર ઓલ, આપણે આગળ પણ ચર્ચા થઈ છે કે દે આર ઓલ મોર ઇન ટર્મ્સ ઓફ ફિલિંગ્સ અને ઇમોશન્સ. સમબડી કેન મિસગાઈડ, રાઈટ? કોઈને કોઈ મિસગાઈડ કરી શકે, રાઈટ? તો એ લોકો માટે એમને ઘણું બધું રચના કરી હતી, રાઈટ? પણ શ્રીમદ ભાગવતમ જે છે એ એવું કહી શકાય કે આ બધા કરતા વધારે આધ્યાત્મિક છે.
એમાં કોઈ દુનિયાવી બાબતને સ્થાન જ નથી. એક એક શબ્દ ભાગવતમનો છે દિવ્ય છે, ભલે આપણને લાગે એ જ કક્કો બારાકડી છે, એ જ ABCD છે, ના, ઇટ ઇઝ ઓલ ડિવાઇન, રાઈટ. આમાં બહુ સરસ પ્રભુ દાખલો આપે છે કે સ્ત્રીયા શુદ્રા તથા વૈશ્યા, અહીંયા આગળ પણ કીધું છે કે બ્રહ્મ બંધુ. તો બધે કોઈને એમ થાય કે અમને બધાને આ કેટેગરીમાં ગણ્યા, તો એનો દાખલો એવું સરસ છે કે દાખલા તરીકે આંબાનું મોટું ઝાડ હોય અને તમને કહે કે જેવી રીતે એવું કે ભાઈ એમના માટે વેદો નથી, આ બધા માટે શુદ્રો છે, બ્રહ્મબંધુ છે કે સ્ત્રીઓ છે, એમના માટે વેદો નથી એવું કે, તો એની પરિકલ્પના શેના સાથે કરી? આપણે પહેલા અધ્યાયમાં જોયું હતું, નિગમ કલ્પતરો ફલમ. ભાગવતમ કેવું છે કે આ જે વૈદિક વૃક્ષ જે છે એનું પાકેલું ફળ છે. એટલે કેવું ફળ કે એની ગોટલીએ નથી ને એને છાલે નથી, અને આખું પીબતમ ભાગવતમ રસમાલયમ, રાઈટ. એટલે આપણે આખું ફળ જે છે આમ ખાવાનું હોય, પણ આ તો પીવાનું ફળ છે. એટલે આખો આંબો હોય ને તમને કોઈ એમ કે યુ આર રિસ્ટ્રિક્ટેડ, એના પાંદડા તમારે નહીં અડવાના, યુ આર નોટ સપોઝ ટુ ટચ ધ લીવ્સ, બરાબર. યુ આર નોટ સપોઝ ટુ ટચ ધ બ્રાન્ચીસ, તમારે ડાળીઓને નહીં અડવાનું. યુ આર નોટ સપોઝ ટુ ટચ ધ ટ્રંક, તમારે એના થડને નહીં અડવાનું. હા ભાઈ, કાંઈ વાંધો નહીં. યુ કેન ટેક મેંગો, બરાબર, કેરી લઈ શકો તમે. તો કે આ ભાઈ શાંતિ, મારે ક્યાં વળી પાંદડાને અડવું છે, ઝાડને અડવું છે, મારે એની ડાળીઓને અડવું છે, મારે એના થડને અડવું છે, મારે નથી જોઈતું, મારે કોઈને જોવું પણ નથી, મને ખાલી કેરી મળે તો ચાલે, રાઈટ. એવી રીતે આખા વૈદિક સાહિત્યનું જે ગલિતમ ફલમ, નિગમ કલ્પતરો ગલિતમ ફલમ, આપણે જે પહેલા અધ્યાયમાં, એ ભાગવતમ છે. ભાગવતમ મળ્યું તો પછી બીજું કાંઈ નહીં મળે તો ચાલશે, રાઈટ. નથિંગ ઇઝ રિક્વાયર્ડ. ચાલશે નહીં, એની જરૂર જ નથી. એટલો સમય પણ નથી કળિયુગમાં આપણી પાસે કે આપણે બીજું કંઈક એમાં ડૂબકી મારી શકીએ, રાઈટ. પ્રભુપાદ કહે છે શ્રીમદ ભાગવતમ આ બધાથી વધારે આધ્યાત્મિક છે. ઇટ ઇઝ મોર સ્પિરિચ્યુઅલ દેન એની અધર વેદિક ક્રિએશન બાય શિલા વ્યાસદેવ, બરાબર. શિલા વ્યાસદેવ જે કાંઈ પણ બનાવ્યું એ આનાથી ઓછું જ છે આધ્યાત્મિકતામાં. સૌથી વધારે આ છે, પ્રભુપાદ એવું કહે છે. કારણ કે શું છે? કારણ કે આમાં કોઈ દૌન્યવી બાબતોને સ્થાન નથી, રાઈટ. કોઈ મટીરિયલ મેટર નથી, કોઈ બધું જ સ્પિરિચ્યુઅલ, બધું જ ટ્રાન્સેન્ડેન્ટલ, બધું જ ડિવાઇન, રાઈટ. સો બધું જ આધ્યાત્મિક છે. અને આપણને પાને પાને જેવી રીતે બીજા અધ્યાયમાં પ્રભુપાદ કહે છે, પાને પાને શ્રી કૃષ્ણના દર્શન થશે જો આપણે આપણી લાયકાત યોગ્યતા વિકસાવીએ તો. સો વિથ ધેટ આઈ થિંક વી વિલ એન્ડ ટુડે, બીકોઝ વી ઓલ, આપ બધાને ફરીથી એકવાર વિનંતી છે કે જરૂર આજે વધારે જપ કરો અને આજના દિવસનો પૂરેપૂરો ફાયદો ઉઠાવો. વાંછા કલ્પતરુભ્યશ્ચ સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ દેવ કી જય. હરે કૃષ્ણ હરે હરે રામ હરે રામ હરે રામ હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી.